जय श्री कृष्ण मित्रों। आज આપણે બનાવીશું એકદમ રેસ્ટોરન્ટ જેવા છોલે અને ભટુરેની રેસીપી। આ છોલે ભટુરે તમે મારી રીતે બનાવશો તો તમારા છોલે એકદમ ટેસ્ટી બનશે અને ભટુરા પણ એકદમ ફૂલેલા દડા જેવા બનશે। તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને તમે જોઈ શકો છો કે આપણા ભટુરા એકદમ ફૂલેલા દડા જેવા બને છે અને આ રીતે તમે બનાવશો તો તમારા રેસ્ટોરન્ટ જેવા જ ઘરે ભટુરા બનાવીને તમે તૈયાર કરી શકો છો અને બાળકોને આપી શકો છો। તો વિડીયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક જરૂરથી આપજો, જેથી કરીને તમારા માટે આવા જ નવા વિડીયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે। તો ચાલો આજની રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ। તો સૌ પ્રથમ આપણે ભટુરા માટે લોટ બાંધી લઈશું। તો એના માટે કોઈ પણ એક કપ કે વાટકી સેટ કરી લેવાની છે। અહીંયા હું આ રીતે એક કપના માપથી 2 કપ લોટ લઈ લઈશ। ગ્રામમાં જોઈએ તો એ 300 ગ્રામ જેટલો લોટ લીધો છે મેં અહીંયા। તો મેંદાને સરસ રીતે ચાળીને જ લેવાનો છે। ત્યારબાદ એમાં આપણે અડધો કપ દહીં એડ કરીશું। દહીં વધારે પડતું ખાટું ન હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। ત્યારબાદ અહીંયા આપણે 1 ટીસ્પૂન બેકિંગ પાવડર એડ કર્યો છે। તો એ ચમચીના માપથી આપણે બીજી ચમચી પણ એડ કરી દઈશું। તો 2 કપ લીધા છે તો 2 ટીસ્પૂન આપણે બેકિંગ પાવડર એડ કરીશું અને અડધી ટીસ્પૂન આપણે બેકિંગ સોડા એડ કરવાનો છે। ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરીશું। અહીંયા મેં દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે। ત્યારબાદ 2 ચમચી જેટલું તેલ એડ કરીશું। તો અહીંયા મેં 2 ટીસ્પૂન બેકિંગ પાવડર, અડધી ટીસ્પૂન બેકિંગ સોડા, 1 ટીસ્પૂન દળેલી ખાંડ અને 2 ચમચી જેટલા તેલનો ઉપયોગ કર્યો છે। હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને એમાં આપણે જરૂર લાગે એટલું પાણી ઉમેરીને આનો લોટ તૈયાર કરી લેવાનો છે। તો થોડું પાણી એડ કરતા જઈશું અને એનો આપણે રોટલી કરતાં થોડો સોફ્ટ લોટ રહે એ રીતે બાંધીને તૈયાર કરી લેવાનો છે। આ લોટને આપણે રેસ્ટ આપવાનો હોય છે, એટલા માટે આ રીતે 2 કલાક પહેલાં લોટ બાંધીને તૈયાર કરી લેવાનો હોય છે। તો જ્યારે તમારે ભટુરા બનાવવા હોય એના કરતાં 2 કલાક પહેલાં તમારે આ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો હોય છે। તો અહીંયા મેં સરસ રીતે લોટને બાંધી લીધો છે અને 1 ચમચી તેલના મદદથી આપણે એને સરસ રીતે મસળી લઈશું। તો લોટ આપણો સરસ રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે કે આ રીતનો મેં સોફ્ટ લોટ રાખ્યો છે। હવે ઉપરથી આપણે તેલ લગાડીને આ લોટને સાઈડમાં રાખી દઈશું અને ઉપરથી ઢાંકી દેવાનું છે। તો આ રીતે અંદરની સાઈડ ફોલ્ડ કરી દઈશું અને ઉપરથી આપણે તેલવાળો હાથ લગાવી દઈશું, જેથી કરીને આપણો લોટ સુકાઈ ન જાય। હવે આ લોટને ઢાંકણ ઢાંકીને 2 કલાક માટે રહેવા દેવાનો છે, જેથી કરીને એમાં સરસ રીતે એર બબલ આવી જાય અને આપણો લોટ સરસ રીતે એમાં આથો આવી જાય। હવે અહીંયા મેં છોલેને 10 થી 12 કલાક માટે પલાળી લીધા છે। જો તમારે જલ્દી હોય તો 3 કલાક માટે તમે ગરમ પાણીમાં પણ પલાળી શકો છો। અહીંયા મેં છોલેને 10 થી 12 કલાક માટે પલાળી લીધા છે। તો હવે એને આપણે બાફવા માટે મૂકી દઈશું। તો એને મેં કુકરમાં લઈ લીધા છે। તેમાં આપણે 2 કપ જેટલું પાણી ઉમેરીશું। જો તમે કાળા છોલે બનાવવા માંગતા હોય તો 2 કપ પાણીમાં 1 ચમચી ચા એડ કરીને તમારે પાણી ઉકાળી લેવાનું છે અને એ પાણીથી તમે છોલેને બાફી શકો છો। અહીંયા હું વ્હાઈટ છોલે બનાવી રહી છું। હવે અહીંયા આપણે મસાલા જોઈ લઈએ। તો 5 લવિંગ લઈ લીધા છે, 1 મોટી ઇલાયચી, 1 ચક્રી ફૂલ અને 1 તજનો ટુકડો લઈ લીધો છે। તો એ એડ કરી દઈશું। ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને 1 ચપટી જેટલા સોડા એડ કરીશું, જેથી કરીને આપણા છોલે જલ્દીથી બફાઈ જાય। તો આપણે અહીંયા સોડા 1 ચપટી જેટલા જ એડ કરવાના છે, વધારે પડતા એડ નથી કરવાના। હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું। અહીંયા અમે છોલેને 10 થી 12 કલાક માટે પલાળ્યા છે। તો 3 વિસલમાં સરસ રીતે એ બફાઈ જાય છે। જો તમે ઓછા સમય માટે પલાળ્યા હોય તો એ પ્રમાણે તમારે વિસલ વગાડી લેવાની છે। તો છોલેને આપણે 3 વિસલ વાગે ત્યાં સુધી બાફી લઈશું। હવે ગ્રેવી માટેની સામગ્રી જોઈ લઈએ। તો 3 મોટી સાઈઝની ડુંગળીને આ રીતે મોટા ટુકડામાં સમારી લીધી છે, 1 ઇંચ આદુનો ટુકડો, 10 થી 12 લસણની કળી અને 3 લીલા મરચાં લઈ લીધા છે। તો આ બધું આપણે મિક્સર જારમાં નાખી દઈશું અને આને આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે। તમે ચાહો તો આ બધું ક્રશ કરીને પણ લઈ શકો છો। અહીંયા હું આ રીતે પેસ્ટ બનાવી લઈશ અને સાઈડમાં આપણે 2 ટમેટાની પણ પ્યુરી બનાવી લઈશું, એને આપણે અલગથી કરી લઈશું। તો આ બધું આપણે સરસ રીતે પીસીને તૈયાર કરી લઈશું। હવે આપણે છોલેનો વઘાર કરી દઈએ। તો એના માટે કડાઈમાં આપણે 1 મોટી ચમચી ઘી એડ કરીશ। તમે ચાહો તો એકલા તેલમાં પણ બનાવી શકો છો, પરંતુ આ રીતે ઘી એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે।
તો 1 ચમચી ઘીની સામે 3 ચમચી આપણે તેલ ઉમેરીશું. તમે એકલું તેલ લેવા માંગતા હોય તો 4 ચમચી એકલું તેલ લઈ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી હિંગ એડ કરી દેવાની છે. 2 તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. અને ત્યારબાદ આપણે તૈયાર કરેલી ડુંગળીવાળી પેસ્ટ ઉમેરી દેવાની છે, જેમાં આપણે આદુ લસણ અને મરચાં એડ કર્યા હતા. તેને આપણે સરસ રીતે તેલમાં મિક્સ કરી દઈશું. હવે આ પેસ્ટને આપણે સરસ રીતે તેલના છૂટું પડી જાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો આ પ્રોસેસ કરવામાં માત્ર 2 થી 3 મિનિટ જેટલો સમય લાગે છે. હવે આ ડુંગળીમાંથી સરસ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. તેને એકવાર મિક્સ કરી દઈશું અને એને આપણે ટમેટાની પ્યુરી એડ કરી દેવાની છે. તો જે આપણે 2 ટમેટાને પ્યુરી બનાવી હતી એ એડ કરી દઈશું. એને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકણ ઢાંકીને 2 થી 3 મિનિટ માટે થવા દઈશું, જ્યાં સુધી ગ્રેવીમાંથી સરસ રીતે તેલ છૂટું ન પડવા લાગે. હવે 2 થી 3 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી સરસ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરી દઈએ. તો સૌથી પહેલાં અડધી ચમચી હળદર એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી છોલે મસાલો ઉમેરીશું, 1 ચમચી ગરમ મસાલા પાવડર. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે બધા મસાલાને વધારે કે ઓછા કરી શકો છો. હવે આ બધા મસાલાને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આ ગ્રેવીને આપણે એકદમ ધીમા ગેસ ઉપર સરસ રીતે ઢાંકીને ચડવા દઈશું, જ્યાં સુધી એમાંથી સરસ રીતે તેલ છૂટું ના પડવા લાગે. હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો સરસ રીતે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો એને એકવાર આ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણી ગ્રેવી સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે છોલેને પણ ચેક કરી લઈશું. તો છોલે આપણા સરસ રીતે બફાઈ ગયા છે. મેં 3 વિસલ વગાડી લીધી હતી. તો આ રીતે આંગળીની મદદથી તમે ચેક કરી શકો છો કે સરસ રીતે આપણા છોલા એકદમ પોચા સરસ રીતે બફાઈ ગયા છે. તો અહીંયા 3 વિસલમાં જ મારા છોલે સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આ પાણી આપણે ફેંકવાનું નથી. પાણી સાથે જ આપણે આ છોલેને ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. તમે ચાહો તો બધા ખડા મસાલાને કાઢી શકો છો. અહીંયા મેં આ રીતે સાથે જ એડ કરી દીધા છે. હવે ગ્રેવીમાં સરસ રીતે છોલેને મિક્સ કરી દેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના આપણા છોલે બનીને તૈયાર થયા છે. એમાં ગ્રેવી આ રીતની રહી છે. હવે એમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરીશું, જેથી કરીને આપણે છોલેને જ્યારે ઉકાળીએ તો સરસ રીતે છોલેમાં સરસ રીતે ગ્રેવીનો ટેસ્ટ આવી જાય. તો છોલેમાં આ રીતે 1 કપ જેટલું પાણી ઉમેરીશું અને આને આપણે 10 મિનિટ માટે ધીમા ગેસ ઉપર ચડવા દેવાનું છે. તો એમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું. છોલેને બાફતી વખતે એડ કર્યું હતું એટલે ધ્યાનથી એડ કરવું. ત્યારબાદ 1 ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે મસળીને એડ કરી દઈશું. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારી પાસે અવેલેબલ હોય તો જ એડ કરવી. હવે છોલેને સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ રીતનું મેં આ રીતે પાણી એડ કર્યું છે. તમને જે રીતના છોલે પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણે છોલેને 10 મિનિટ માટે ધીમા ગેસ ઉપર ઉકળવા દઈશું, જેથી કરીને સરસ રીતે ગ્રેવીનો ટેસ્ટ છોલેમાં આવી જાય. હવે 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણા છોલે બનીને બિલકુલ તૈયાર થઈ ગયા છે. તો અહીંયા મેં આ રીતનો રસો રાખ્યો છે અને ગ્રેવી રાખી છે. તમને જે રીતે જાડો કે પાતળો પસંદ હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. તો હવે આપણે આ શાક બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી આપણે લીલા ધાણા એડ કરીને આ સબ્જીને ગાર્નિશ કરી લઈશું. હવે આપણે ભટુરાનો લોટ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે ડબલ થઈને ફૂલી ગયો છે. તો એને એકવાર આ રીતે સરસ રીતે મસળી લઈશું અને સરસ રીતે ગૂંથી લેવાનો છે, જેથી કરીને એકદમ સરસ સોફ્ટ આપણો ક્રેક વગરનો લોટ બનીને તૈયાર થઈ જાય. સરસ રીતે મસળી લીધા બાદ એમાંથી આપણે જે રીતના તમારે ભટુરા બનાવવા હોય એ સાઈઝના આપણે બોલ બનાવી લઈશું. તો આ રીતે લોટને અંદરની સાઈડ ફોલ્ડ કરી દઈશું અને ક્રેક ન રહે એ રીતે આપણે લુઓ તૈયાર કરી લેવાનો છે. અને આ રીતે અંદરની સાઈડ આપણે લોટને ફોલ્ડ કરી દેવાનો છે અને આ રીતે લુઓ બનાવી લઈશું. તો ભટુરા બનાવવા માટે આપણે કોરા લોટનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. જરૂર લાગે તો તેલ લગાવીને આ રીતે ભટુરા
ભટુરાને વણી લેવાનું છે. તમે લંબગોળ શેપમાં બનાવવા માંગતો હોય તો એ રીતે પણ બનાવી શકો છો અને રાઉન્ડ શેપમાં પણ બનાવી શકો છો. અને એકદમ પાતળા ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. થોડા જાડા હશે તો જ આપણા ભટુરા સરસ રીતે ફૂલે છે. તો અહીંયા મેં આ રીતના ભટુરા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હું એની થિકનેસ બતાવી દઉં. તો આ રીતના મેં થોડીક થીક રહે એ રીતે ભટુરા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે એને આપણે ફ્રાય કરી લઈશું. તો ભટુરા ફ્રાય કરવા માટે અહીંયા આપણે તેલ એકદમ ગરમ હોવું ખૂબ જ જરૂરી છે. તો જ આપણા ભટુરા એકદમ ફૂલશે. તો તેલ એકદમ હાઈ ફ્લેમ ઉપર રાખીને આપણે ભટુરાને એડ કરી દઈશું અને આ રીતે ઝારાની મદદથી દબાવીશું તો આપણા ભટુરા સરસ રીતે ફૂલી જાય છે. તો આ રીતે સતત હલાવતા જઈશું અને દબાવતા જઈશું જેથી કરીને આપણો ભટુરો એકદમ સરસ રીતે ફૂલી જાય. ગેસની આંચ આપણે અહીંયા એકદમ ફૂલ જ રાખવાની છે. એક સાઈડ થઈ જાય એટલે આપણે એને બીજી સાઈડ પલટાવી દેવાનો છે. બીજી સાઈડ પણ સરસ રીતે ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. અને ઉપરથી પણ આ રીતે ગોલ્ડન કલર વધારે તમને ગમતો હોય તો ઉપરથી આ રીતે ગરમ તેલ એડ કરતા જવાનું છે. એકદમ દડા જેવા ફૂલેલા આપણા ભટુરા બનીને તૈયાર થઈ ગયા છે. તો એને કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બધા ભટુરા તૈયાર કરી લેવાના છે. એકદમ આપણા ભટુરા એકદમ ફૂલેલા દડા જેવા બને છે જે રીતે હોટલ અને રેસ્ટોરન્ટમાં મળતા હોય છે. તો અહીંયા આપણે છોલે અને ભટુરાને બંનેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ઉપરથી આપણે લીલા મરચાં અને ડુંગળીથી ગાર્નિશ કરી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઈક જરૂરથી આપજો જેથી કરીને તમારા માટે આવા જ નવા વિડીયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે. ધન્યવાદ.